આ ગામ છે ગોંડલ તાલુકાનું ચરખડી ને રાજકોટ જિલ્લો. તો ચરખડીમાં વીજળીના કરંટથી ઘરમાં શોર્ટ આવ્યો. શોર્ટ આવવાથી થોડા કપડાને સરગવાની ઈજા થઈ ગઈ અને એક બળદ હતો એ બળદ પણ પલટી ખાઈને પડી ગયો. ઘરની અંદર શોર્ટ ઘૂસી જતા નુકસાન થઈ થોડી. ગોંડલ તાલુકામાં ચરખડી ગામ. આ બધા માણસો જોવા આવેલા છે ને હજી ઘરની અંદર શું છે પોઝિશન ની અંદર ચેક કરે છે બધા. ઓટોમેટિક છોકરાને ઉપાડી લીધો. અંદર જઈને તપાસે છે શું વાંધો છે, ચેક કરીએ. પાછું થયું ભાઈ. માણસો બહુ આ દુકાનની અંદર અર્થિંગ થઈ ગયેલું હોય અંદર ઘરમાં. હેલ્પર આવી ગયા છે ચેક કરવા માટે. બંધ કરી આગળ જાવ.